to forget everything, nothing to remember, is the nature of mankind. તમને ખબર છે, માણસનું સ્વભાવ છે, યાદ કશું નથી રહેતું. જિંદગી જેમ આગળ જાય છે એમ પાછળ બધું ભૂલાતું જાય છે. આપણને એમ લાગે આપણે બધું ભૂલી કેમ ગયા. હા, પણ તમને ખબર છે, માનવ જાત ઉપર આ સૌથી મોટો આશીર્વાદ છે કે ભૂલી જાઓ તમે. તમને યાદ ન રહે પાછળ શું થઈ ગયું તમારી સાથે અથવા તમે લોકો સાથે શું કર્યું. ભૂલી જાઓ. નહીતર જે થઈ ગયું એ ખસશે નહીં. એ પીડા આપશે, એ દર્દ આપે છે. સતત નિષ્ફળતાઓ આવી હતી, સતત હાર મળી હતી, પછડાટ મળી હતી, અપમાન થયા હતા, નફરત થયા હતા. કેટલું બધું આપણને ના ગમતું હતું, એ બધું જ થયું હતું. ગમતું કશું થતું જ નહોતું. જિંદગી અણગમતા માણસોમાં જ અથડાયા કરતી હતી. જે માણસો બહુ ગમે, જેની જોડે જીવવું છે, જેના વગર જીવવું નથી, એ લોકો જતા રહે છે. એમની યાદો પણ નથી આવતી હવે. જુઓ ને, આ બધા આશીર્વાદ છે કે નહીં. નહીતર આપણે એ પીડા અને દુઃખ ના વિશ્વમાંથી બહાર જ ના આવ્યા હોત. નહીં, એટલા માટે બધું પાછળનું ભૂલતા જઈએ અને આપણી નજર આજ અને આવતીકાલ ઉપર રહે તો ગઈકાલનો પડછાયો આપણી પર પડે નહીં. કેવી પણ જિંદગી જીવ્યા હોય એ આપણને અત્યારે દુઃખી ન કરે. સાચે મને યાદ આવે કે નાના નાના બાળકો, ખબર છે, નદી કિનારે દરિયા કિનારે જાય, પછી માટી ભેગી કરીને ઘર બનાવે. આ બાજુ બાકોરું, આ બાજુ બાકોરું, પછી આ બાકોરામાંથી હાથ મિલાવે. એટલો રસ પડે, બધું પૂરી જાય ઘર બનાવવામાં. અને સાંજ પડે પોતે જ પોતાના ઘર તોડી નાખે અને ઘેર દોડી જાય. ત્યારે યાદ નથી આવતું ક્યાં ગયું એ ઘર, ક્યાં ગયું. એ જ બાળકો નાના હોય છે ને, ત્યારે તું તારી ઢીંગલી લાવજે, હું મારી ઢીંગલી લાવીશ. અને પછી આ બધા ભેગા થઈને આ નાની ઢીંગલીઓના લગ્ન કરે. ક્યાં ખોવાઈ ગઈ એ ઢીંગલીઓ ને ઢીંગલાઓ. બધા બાળપણના મિત્રો ગયા, યુવાનીના મિત્રો ગયા. સમયની સાથે સાથે બધું ભૂલતા ગયા. આપણી રેતીના ઘર, આપણી બચપનની રમતો, બધું જ ભૂલતા ગયા અને નવા નવા ઘર શણગારતા ગયા. જીવનમાં આવતા દરેક નવા પાત્રોને પ્રેમ કરતા ગયા, વહાલ કરતા ગયા. નહીં, એક ગઝલ સાંભળી હતી. बड़ी धूप में ऊंचे टिल्लों पे जाना, वो गुड़िया की शादी में लड़ना झगड़ना, बड़ी खूबसूरत
थी वो जिंदगानी, वो कागज की कश्ती, वो बारिश का पानी।